हेलो स्टूडेंट्स, वेलकम टू कैटालेसे मॉडर्न स्कूल, स्टैंडर्ड 5, सब्जेक्ट इंग्लिश, ग्रामर एंड कंपोजिशन में अपने यूनिट नंबर 4 हाउ मेनी सीखी रहा छे। आगलना लेक्चर में तमे एक्टिविटी नो प्रश्न 1 समझी गया, हवे आवे छे प्रश्न नंबर 2। प्रश्न 2, चित्रों जोई प्रश्न वाँचो अने उत्तर लखो। दरेक मां तमने चित्र आपवामां आव्युं छे अने एक प्रश्न पूछ्यो छे, ए प्रश्ननो जवाब तमारे चित्रने जोईने लखवानो छे। दरेक मां प्रश्न हाउ मेनी थी पूछवामां आव्यो छे। हाउ मेनी एटले के केटला। हाउ मेनी थी प्रश्न पूछवामां आव्यो होय त्यारे जवाबमां संख्या मळे छे, नंबर्स मळे छे। जेनी पण संख्या पूछवामां आवी होय ए आपणे लखवानी छे। ज्यारे हाउ मेनी थी सवाल पूछ्यो होय तो जवाब धेर इज अथवा तो धेर आर थी शुरू थाय। आगळ तमे शीखी गया छो धेर इज क्यारे आवे, धेर आर क्यारे आवे। ज्यारे एक वचन होय एटले के चित्र एकनी ज संख्यामां होय तो धेर इज आवशे। જ્યારે બહુવચન હોય, એકથી વધારેની સંખ્યામાં હોય તો એને બહુવચન કહેવાય, બહુવચનની અંદર આવશે ધેર આર। ફરીથી જો એકની સંખ્યા હોય, એકવચન હોય તો ધેર ઇઝથી જવાબ લખવાનો છે, જો બહુવચન હોય એકથી વધારેની સંખ્યા હોય તો ધેર આરથી જવાબ લખવાનો છે। પહેલાં તો શું આવશે, ધેર ઇઝ અથવા તો धेर आर। जो एक वचन होय तो धेर इज आवशे, जो बहुवचन होय तो धेर आर। एना पछी जेटली पण संख्या छे ए संख्या आवशे। जो एक वचन छे तो वन आवशे, बराबर, कारण के एक वचन मां मात्र केटली संख्या आवे छे, वन। जो एक वचन होय तो संख्या में ओनली वन, एक आवशे। जो बहुवचन होय तो अहीं जेटली पण संख्या छे ए संख्यानो स्पेलिंग 2, 3, 4, 5, 6, 10 जे पण संख्या छे एनो स्पेलिंग अहीं आवशे। पछी जे पण वस्तु छे तेनुं नाम लखवानुं छे, पण जो एक वचन होय तो तेनुं एक वचननुं नाम लखो, अने जो बहुवचन होय तो एनुं बहुवचननुं नाम आवशे। खास याद राखजो, एक वचन होय तो एनी आगळ आर्टिकल लागे छे, बराबर छे। आमां एक वचन होय तो पाछळ प्रत्यय पण लागतो नथी, एनी पाछळ एस, ई एस, आई एस, वी ई एस कछु पण लागतुं नथी। पण बहुवचनमां आर्टिकल नथी लागतो, અને જે પણ નામ છે એની પાછળ પ્રત્યય લગાડવામાં આવે છે। આટલું તમને યાદ હોય તો તમે આ એક્સરસાઇઝ વ્યવસ્થિત લખી શકો છો, સાચી રીતે લખી શકો છો, બરાબર છે। તો હવે આપણે પ્રશ્ન નંબર 2 સ્ટાર્ટ કરીએ। એક્ઝામ્પલ જોઈએ પ્રશ્ન 2માં। હાઉ મેની બલૂન્સ આર ધેર? B A double L double O N S, બલૂન્સ એટલે કે ફુગ્ગાઓ, કેટલા ફુગ્ગાઓ છે જુઓ, ગણો 1, 2, 3, 4, 5, 6, 6 ફુગ્ગાઓ છે। જવાબ કઈ રીતે લખાય, બહુવચન છે તો ધેર આર। પછી જુઓ સંખ્યા કેટલી છે, 6, ધેર આર 6, પછી બલૂન્સ આવશે, There are 6 balloons. 6 ફુગ્ગા છે। નંબર 1, હાઉ મેની એલિફન્ટ્સ આર ધેર? હાઉ મેની એટલે કે કેટલા, એલિફન્ટ્સ ઈ એલ ઈ પી એચ એ એન ટી, એલિફન્ટનું બહુવચન છે એલિફન્ટ્સ, એલિફન્ટ્સ એટલે કે હાથીઓ, કેટલા હાથીઓ છે ચિત્રમાં જુઓ કેટલા છે, 1, એક જ છે,
वन। हवे एक वचन होय तो देर इज आवे के देर आर आवे, तो एक वचन मां शुं आवशे देर इज, तो जवाब आपणे लखीशुं देर इज। पछी एक वचन मां संख्या केटली आवशे वन, वन नो स्पेलिंग लखीए ओ एन ई वन। हवे खास याद राखजो तमने अहींया પ્રશ્નમાં એલિફન્ટ્સ બહુવચનનું નામ આપ્યું છે, પણ અહીંયા સંખ્યા માત્ર કેટલી છે? એક, ઓનલી વન। તો આપણે એક વચનનું નામ લખવાનું છે, આની પાછળ એસ પ્રત્યે લાગેલો છે જે એક વચનમાં આવતો નથી, એટલે અહીંયા શું આવશે? એલિફન્ટ, ઈ એલ ઈ પી એચ એ એન ટી, અહીંયા એલિફન્ટ્સ આવશે નહીં કારણ કે એક વચન છે, એટલે એક વચન પ્રમાણેનું નામ તમારે લખવાનું છે। જવાબ શું આવશે? ધેર ઇઝ વન એલિફન્ટ, એક હાથી છે। વન એટલે કે એક, એલિફન્ટ એટલે હાથી, અને ઇઝ એટલે છે, એક હાથી છે। આ રીતે જવાબ લખી શકાય છે। નંબર ટુ, હાઉ મેની ગ્લાસીસ આર ધેર? જી એલ એ ડબલ એસ, ગ્લાસ એટલે પ્યાલો, એનું બહુવચન છે ગ્લાસીસ, ગ્લાસીસ એટલે કે પ્યાલા, કેટલા પ્યાલા છે? હાઉ મેની એટલે કેટલા, ગ્લાસીસ એટલે કે પ્યાલા, આર એટલે છે, કેટલા પ્યાલા છે? તો ગણો, વન ટુ થ્રી ફોર ફાઈવ, કેટલા છે? ફાઈવ। એક વચન કે બહુવચન? બહુવચન છે, તો શું આવશે? ધેર આર, આન્સર શું આવશે? ધેર આર। પછી કેટલા ગ્લાસ થયા છે? ફાઈવ, ફાઈવ નો સ્પેલિંગ લખીએ એફ આઈ વી ઈ, ધેર આર ફાઈવ। હવે જે પણ વસ્તુ છે એનું બહુવચનનું નામ તમને જો અહીંયા ઓલરેડી આપ્યું છે બહુવચન ગ્લાસીસ, તો આપણે લખીશું અહીંયા ગ્લાસીસ, જી એલ એ ડબલ એસ ઈ એસ, ધેર આર ફાઈવ ગ્લાસીસ, પાંચ પ્યાલા છે। અહીંયા તમારે નામ માત્ર એક વચનમાં જ યાદ રાખવું પડશે, બરાબર છે? બાકી તો તમને અહીંયા હાઉ મેનીથી પ્રશ્ન પૂછ્યો હોય તેમાં જ બહુવચનનું નામ આપ્યું હોય તો એનું એ જ અહીંયા આવશે, પણ જ્યારે એક વચન હોય ત્યારે જે પ્રત્યય તમને આપવામાં આવ્યો છે હાઉ મેનીથી પૂછાયેલા ક્વેશ્ચનમાં એ કાઢીને એનું એક વચનનું નામ લખવાનું છે। નંબર થ્રી, હાઉ મેની અમ્બ્રેલાસ આર ધેર? યુ એમ બી આર ઈ ડબલ એલ એ, અમ્બ્રેલા એટલે છત્રી, એનું બહુવચન છે અમ્બ્રેલાઝ એટલે કે છત્રીઓ, કેટલી છત્રીઓ છે? કેટલી છત્રીઓ છે? કાઉન્ટ કરીએ આપણે હવે, વન ટુ થ્રી ફોર, ટોટલ કેટલી છત્રીઓ છે? ચાર, ફોર। એક વચન છે કે બહુવચન? બહુવચન છે, તો શું આવશે? ધેર આર, ધેર આર। પછી કેટલી છે? ચાર, તો ફોર નો સ્પેલિંગ લખીશું આપણે એફ ઓ યુ આર। હવે અહીંયા તમને બહુવચનનું નામ આપ્યું છે એનું એ જ આપણે લખીશું, યુ એમ બી આર ઈ ડબલ એલ એ એસ, અમ્બ્રેલાઝ, ચાર છત્રીઓ છે। નંબર ફોર, હાઉ મેની હાઉસીસ આર ધેર? એચ ઓ યુ એસ ઈ, હાઉસ એટલે ઘર, એનું બહુવચન તમને આપ્યું છે એચ ઓ યુ એસ ઈ એસ, હાઉસીસ એટલે ઘરો, કેટલા ઘરો છે? ચિત્રમાં જુઓ કેટલા ઘરો છે, તો ચાલો આપણે તેને ગણીએ, તો જુઓ એક જ ઘર છે, એકને અંગ્રેજીમાં શું કહેવાય? વન। હવે એક વચન છે કે બહુવચન?
एक वचन छे तो शू आवशे there is पछी एक वचन होय तो एक आवे बराबर एक ने अंग्रेजी में शू कहेवाय one one there is one હવે અહીંયા હાઉસીસ બહુવચન છે એનું એક વચન પ્રમાણેનું નામ લખવાનું છે તો આ એસ જે છે એને કાઢી નાખીશું આપણે અને શું લખીશું હાઉસ એચ ઓ યુ એસ ઈ હાઉસ ધેર ઇઝ વન હાઉસ એક ઘર છે અહીંયા એક વચન છે એટલા માટે આ એસ પ્રત્યય નીકળી જશે અને એનું એક વચનનું રૂપ આવશે એચ ઓ યુ એસ ઈ હાઉસ નંબર ફાઇવ હાઉ મેની સ્ટાર્સ આર ધેર એસ ટી એ આર સ્ટાર એટલે તારો એનું બહુવચન છે સ્ટાર્સ એસ ટી એ આર એસ સ્ટાર્સ એટલે તારા કેટલા તારા છે કેટલા તારા છે ચિત્રમાં જુઓ ગણીએ હવે કેટલા છે વન ટુ થ્રી ફોર ફાઇવ સિક્સ સેવન એટ નાઇન ટેન ઇલેવન ટ્વેલ્વ બાર તારાઓ છે ટ્વેલ્વ છે બરાબર કેટલા તારાઓ છે ટ્વેલ્વ તો એક વચન થશે કે બહુવચન બહુવચન તો શું આવશે There are પછી બાર ને અંગ્રેજીમાં શું કહેવાય ટ્વેલ્વ એનો સ્પેલિંગ લખીએ ટી ડબલ્યુ ઈ એલ વી ઈ ટ્વેલ્વ પછી બહુવચનનું નામ લખીશું સ્ટાર્સ એસ ટી એ આર એસ ધેર આર ટ્વેલ્વ સ્ટાર્સ બાર તારા છે બાર તારા છે બરાબર છે આ રીતે આપણે હાઉ મેનીથી પ્રશ્ન પૂછેલો હોય તેનો ધેર ઇઝ અથવા તો ધેર આરથી જવાબ લખી શકીએ છીએ હવે જોઈએ નંબર સિક્સ નંબર છ હાઉ મેની માઇસ આર ધેર M I C E માઇસ એ માઉસનું બહુવચન છે M O U S E માઉસ માઉસનું બહુવચન છે માઇસ બરાબર છે માઇસ M I C E કેટલા ઉંદર છે હાઉ મેની એટલે કે કેટલા માઇસ એટલે કે ઉંદર છે કેટલા ઉંદર છે તો જુઓ ચિત્રમાં ગણીએ હવે આપણે વન ટુ થ્રી ફોર ફાઇવ સિક્સ સેવન એટ ટોટલ આઠ ઉંદર છે એટ એક વચન થશે કે બહુવચન બહુવચન તો શું આવશે ધેર આર જવાબમાં શું આવશે ધેર આર પછી સંખ્યા કેટલી છે એટ ઈ આઈ જી એચ ટી ધેર આર એટ બહુવચનનું રૂપ શું છે માઇસ બહુવચનનું નામ આપી દીધું છે તો એ આવશે માઇસ આઠ ઉંદર છે નંબર સેવન હાઉ મેની બસીસ આર ધેર બી યુ એસ બસ એનું બહુવચન છે બી યુ એસ ઈ એસ બસીસ એટલે કે બસો બરાબર કેટલી બસો છે જુઓ વન ટુ થ્રી ત્રણ બસો છે થ્રી બરાબર બહુવચન છે તો જવાબ ધેર આરથી શરૂ થશે ધેર આર પછી સંખ્યા કેટલી આવશે થ્રી ટી એ ચાર ડબલ ઈ થ્રી એટલે ત્રણ ધેર આર થ્રી પછી બહુવચનનું નામ
BUSES. There are 3 buses. 3 buses છે. There are 3 buses. How many leaves are there? LEAVES. Leaves એ leaf નું બહુવચન છે. LEAF. Leaf એટલે પાંદડું એનું બહુવચન છે. Leaves એટલે કે પાંદડા. કેટલા leaves એટલે કે પાંદડા છે. કેટલા પાંદડા છે ગણીએ હવે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ટોટલ કેટલા પાંદડા છે? 15. બહુવચન છે તો જવાબ ધેર ઇઝ થી આવે કે ધેર આર થી? તો ધેર આર થી શરૂ થશે. ધેર આર પછી કેટલી સંખ્યા આવશે? 15. એનું સ્પેલિંગ શું થશે? FIFTEEN 15 લખીએ આપણે અહીંયા. FIFTEEN 15. પછી જેનું ચિત્ર છે એનું બહુવચનમાં નામ એ જુઓ. તમને અહીંયા લીવ્સ ઓલરેડી આપી દીધું છે તો અહીંયા શું આવશે? લીવ્સ. LEAVES. There are 15 leaves. 15 પાંદડા છે. 15 એટલે કે 15. Leaves એટલે કે પાંદડા અને R એટલે છે. 15 પાંદડા છે. નંબર 9. How many children are there? CHILDREN. Children એટલે બાળકો. કેટલા બાળકો છે? આ જે છે અનિયમિત નામ છે, બરાબર છે. ચાઇલ્ડ, CHILD. ચાઇલ્ડ એટલે બાળક. એનું બહુવચન થાય છે ચિલ્ડ્રન. ચિલ્ડ્રન એટલે બાળકો. ચિત્રમાં જુઓ કેટલા બાળકો છે તો માત્ર એક જ છે. એકવચન છે. એકવચન હોય તો જવાબ ધેર ઇઝ થી શરૂ થાય કે ધેર આર થી? તો જવાબ શરૂ થશે ધેર ઇઝ થી. ધેર ઇઝ. પછી એકવચન હોય તો સંખ્યા માત્ર કેટલી આવશે? એક. 1. O-N-E. 1. There is 1. હવે જે આ નામ છે એ બહુવચનમાં છે એનું આપણે એકવચન કરવું પડશે. તો ચિલ્ડ્રનનું એકવચન થશે ચાઇલ્ડ. CHILD. ચાઇલ્ડ એટલે કે બાળક. અહીંયા આપણે લખીશું ચાઇલ્ડ. CHILD. ધેર ઇઝ 1 ચાઇલ્ડ. એક બાળક છે. 1 એટલે એક. ચાઇલ્ડ એટલે કે બાળક. ઇઝ એટલે છે. એક બાળક છે. નંબર 10. હાઉ મેની મેંગોઝ આર ધેર? MANGOES. મેંગોઝ એટલે કે કેરીઓ. કેટલી કેરીઓ છે? MANGO. મેંગો એટલે કેરી. એનું બહુવચન છે મેંગોઝ એટલે કે કેરીઓ. કેટલી કેરીઓ છે ગણીએ હવે. 1 2 3 4 5 6 7. 7 કેરીઓ છે. 7 બહુવચન છે તો જવાબ શરૂ થશે ધેર આર થી. લખીએ જવાબ ધેર આર. પછી સંખ્યા કેટલી આવશે? 7. SEVEN. ધેર આર 7. પછી જે પણ વસ્તુ છે એનું બહુવચનમાં નામ જો અહીંયા તમને આપ્યું છે મેંગોઝ તો એ આપણે લખીશું MANGOES. મેંગોઝ. ધેર આર 7 મેંગોઝ. 7 કેરીઓ
છે, સાત કેરીઓ છે। અહીંયા તમારા 1 થી 10 પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે। 11 થી 20 પ્રશ્નો જે છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું। તમારે આ જે ખાલી જગ્યા આપી છે પેજ નંબર 26 ઉપર પ્રશ્નની નીચે જે જગ્યા આપી છે લીટી આપી છે એ લીટીમાં તમારે આ આન્સર લખવાનો છે। મેં જે લીટી દોરેલી છે એ આન્સર તમારે લખવાનો છે, તમારે આ ગુજરાતી લખવાનું નથી। તમને સમજ પડે એટલા માટે મેં આ ગુજરાતી સાઈડમાં લખ્યું છે, બરાબર છે। તો આ 1 થી 10 પ્રશ્નોના જવાબ તમારે તમારી ગ્રામરમાં પૂરવાના છે। અહીંયા સુધીનું પેજ નંબર 28માં 10 સુધીનું તમારે પૂરવાનું છે। બાકીના જે ક્વેશ્ચન્સ આન્સર છે 11 થી 20 સુધીના એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં આવતા પીરિયડમાં આપણે જોઈશું।